હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ભાવનગરી ગાંઠિયા. ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે અત્યારે મેં અહીંયા મેઝરમેન્ટ પ્રમાણે જોઈએ તો 250 થી 300 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. આ ઘરનો જ ચણાનો લોટ છે. ત્યારબાદ અહીંયા મરી અધકચરા છે એ વાટીને લીધેલા છે, અજમો લીધેલો છે, મીઠું લીધેલું છે અને પાપડ ખાર છે. અહીંયા આપણે અત્યારે 250 ગ્રામ ચણાનો લોટ છે તો આ જે એક ચમચી છે, એક ચમચી ભરીને લઈશું અને એની સાથે એક ચમચી મીઠું લઈશું. ત્યારબાદ લોટ બાંધવા માટે 1 વાટકી પાણી અને એની સામે 1 વાટકી તેલ, આખું આપણે એક મિશ્રણ રેડી કરીશું ને એના વડે જ આ લોટ બાંધીશું. અને આ ભાવનગરી ગાંઠિયા છે એ ટ્રેડિશનલ રીતે જોઈએ તો જાડા વડે પડે છે, પણ અત્યારે એ અવેલેબલ ન હોય તો તમે આ સંચા વડે પણ પાડી શકો છો. અને તળવા માટે તેલ જોઈશે. તો ચલો સૌ પ્રથમ આપણે લોટ બાંધવા માટેનું મિશ્રણ રેડી કરી લઈએ. સૌ પ્રથમ મિત્રો આપણે અહીંયા જે ચણાનો લોટ છે એ લઈ લઈશું. એની અંદર આપણે મરી છે આપણા સ્વાદ અનુસાર, અત્યારે હું અહીંયા 1 ટેબલ સ્પૂન લઈ રહી છું. અધકચરા વાટીને લેવાના છે અને અજમા છે એ પણ આપણે હાથ વડે અંદાજિત 1 ચમચી જેટલા આ રીતે હાથથી ક્રશ કરીને નાખીશું. ત્યારબાદ આપણે એને આ બધી ડ્રાય વસ્તુ છે એને સારી રીતે મિક્સ કરી લઈશું લોટ જોડે. તો મિત્રો આપણું આ જે મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે ચણાના લોટમાં અજમો અને મરી પાવડર જોડે. હવે આપણે લોટ બાંધવા માટે એક મિશ્રણ તૈયાર કરીશું. એના માટે સૌપ્રથમ આપણે એક તપેલી લઈશું. એની અંદર આપણે અંદાજિત 1 વાટકો આપણે નાની 1 વાટકી પાણી લઈશું. ત્યારબાદ એ જ મેઝરમેન્ટ પ્રમાણે 1 વાટકી તેલ લઈશું. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર આપણે અત્યારે 250 ગ્રામ ચણાનો લોટ છે તો આપણે 1 ચમચીથી ઉપર સહેજ આટલું મીઠું એડ કરીશું. અને આ છે એ પાપડ ખાર છે. પાપડ ખારથી આપણે બહાર જે મળે છે એવા જ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ભાવનગરી ગાંઠિયા રેડી કરીશું. તો પાપડ ખાર છે આ રીતે 1 ચમચી ભરીને આપણે લઈ લઈશું. પાપડ ખાર ઘરમાં અવેલેબલ ન હોય તો તમે એની જગ્યાએ બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પાપડ ખારથી સારું રિઝલ્ટ મળે છે. આ રીતે બધું નાખ્યા પછી આપણે એને બ્લેન્ડરથી મિક્સ કરી દઈશું. આ રીતે આપણે બધું બ્લેન્ડરથી મિક્સ કરી દઈશું. આપણું મિશ્રણ છે આ રીતે એકદમ સરસ સફેદ બની ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતનું આપણે ટેક્સચર જોશે. હવે આપણે એના વડે લોટ બાંધી લઈશું. મિત્રો તમે જોઈ શકો છો આપણું જે મિશ્રણ તેલ અને પાણીનું હતું એ આ રીતે એકદમ ફ્લફી બનીને સફેદ કલરમાં તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના વડે જ આપણો આ જે ચણાનો લોટ છે એ ગાંઠિયા માટે તૈયાર કરીશું. આ રીતે થોડું થોડું આપણે અત્યારે શરૂઆતમાં ઉમેરીશું અને મિક્સ કરીશું. તો મિત્રો આપણે જે પાણી અને તેલનું મિશ્રણ તૈયાર કર્યું હતું એના વડે જ છે આપણો લોટ છે તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે આપણો અત્યારે લોટનું ટેક્સચર છે. આપણે આ લોટને થોડી વાર માટે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. પછી આમાંથી થોડો લોટ લઈ અને એને પાણી વડે મસળી અને ત્યારબાદ આપણે એને સંચામાં ભરી અને ગાંઠિયા રેડી કરીશું. તો આ રીતે અત્યારે આપણે ભાવનગરી ગાંઠિયા માટેનો લોટ છે એ રેડી કરી લીધો છે. તો મિત્રો હવે આપણે સંચામાં જે આ ટાઈપની આપણી જાળી આવે છે મોટા હોલવાળી, તમે જોઈ શકો. આમાં નાની સેવ માટેની પણ હોય, પણ એને આપણે થોડી મોટા હોલવાળી છે એ લઈ અને આપણે સંચો ગ્રીસ કરીને રેડી કરી લઈશું. અને એક બાજુ આપણે ગેસ પર તેલ છે એ ધીમા તાપે તળવા માટે મૂકી દઈશું, ગરમ થવા માટે મૂકી દઈશું. હવે આપણો આજે ગાંઠિયા માટેનું મિક્સચર હતું એને આપણે આ રીતે થોડું અત્યારે અલગ લઈ લેશું, બરાબર છે. અને પછી આપણે એમાં આ રીતે થોડું પાણી એડ કરવાનું, અથવા તો ખાલી પાણીવાળો હાથ જ તમે ભીનો કરો. અત્યારે તમે જોઈ શકો છો આનો કલર કેવો છે. હવે આપણે આ રીતે એને થોડું પાણીની મદદથી આ રીતે મસળીશું.
આપણે જ્યાં સુધી લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આ રીતે થોડો પાણીવાળો હાથ કરતું જવાનું છે અને આ રીતે બેસનને મિક્સ કરતું જવાનું છે. આપણો જે ચણાના લોટનો અત્યારે ગાંઠિયા માટેનો જે લોટ છે એકદમ સરસ કલર બદલાઈને તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે કરવાનું છે. હું આ રીતે લોટને તૈયાર કરી લઉં છું. હવે તમે જોઈ શકો છો આપણે જે પાણી વડે મિક્સચર એકદમ ફેટીને તૈયાર કર્યું એનો કલર કેવો છે અને આપણે જે પહેલાં બેસન હતું એનો કલર આટલો ચેન્જ થઈ જાય. હવે આમાંથી આપણે જે ગાંઠિયા બનાવીશું એ એકદમ સોફ્ટ અને બહારથી ક્રન્ચી એવા રેડી થશે. હવે આપણે આપણો જે સંચો હતો એ મેં ઓઇલ લગાવીને ગ્રીસ કરી લીધો છે. હવે આપણે એ ભરીને તૈયાર કરી લઈશું. હવે આપણે આ રીતે સંચામાં જે બધો ગાંઠિયાનો લોટ હતો એ ભરી દીધો છે. હવે આ રીતે આપણે સંચો બંધ કરી અને તેલ છે આપણું સારી રીતે ગરમ એક વખત આપણે હવે ફૂલ ગેસ પર કરી દઈશું. ત્યારબાદ આપણે જ્યારે ગાંઠિયા સંચાથી પાડીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ છે સ્લો ટુ મીડિયમ કરી દઈશું. એકવાર આપણે સરસ તેલને ગરમ થવા દઈશું જેથી જ્યારે આપણે ગાંઠિયા બનાવીએ ત્યારે તેલ ચડી ન જાય. એટલે એક વખત સરસ ગરમ પછી સ્લો ટુ મીડિયમ પર ગાંઠિયાને થવા દઈશું. હવે આપણું તેલ છે એ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે એની અંદર ધીમે ધીમે ગાંઠિયા પાડવાની શરૂઆત કરીશું. ગેસની ફ્લેમ છે એકદમ અત્યારે સ્લો ટુ મીડિયમ આપણે રાખીશું. આપણે આ રીતે ગાંઠિયા બનાવી લઈશું. આપણે તેને સ્લો ગેસ પર જ અત્યારે થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા છે એકદમ સફેદ કલરના બનીને તૈયાર થયા છે. થોડી વાર થાય પછી આપણે આ રીતે એને ધીમેથી પલટી દઈશું. આપણે ગાંઠિયા છે આપણે એને સ્લો ગેસ પર જ કરીશું. સ્લોથી સહેજ વધારે એટલા કારણ કે નહીં તો ફાસ્ટ ગેસ હશે તો ગાંઠિયા લાલ થઈ જશે અને ગાંઠિયા આપણે લાલ નહીં થવા દેવાના. ત્યારબાદ ગાંઠિયા બની જાય પછી આપણે ઉપર છાંટવા માટે અહીંયા મેં બ્લેક સોલ્ટ અને હિંગ પાવડર બંનેનું મિશ્રણ છે એ રેડી રાખ્યું છે. આપણા ગાંઠિયા છે મિત્રો એ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. અને આપણે જ્યારે એને ગરમ ગરમ ગાંઠિયા હોય ત્યારે જ આપણે એના પર આ રીતે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે મસાલાનું એ ભભરાવી દઈશું. આ રીતે છે હું બીજા ગાંઠિયા બનાવીને રેડી કરી લઉં છું. તો આપણા ભાવનગરી ગાંઠિયા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ એકદમ આપણે આ રીતે કરીએ તો આમ જુઓ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે અને અંદરથી એટલા જ સોફ્ટ. તો તૈયાર છે આપણા ભાવનગરી ગાંઠિયા. તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.